ગાઈઝ વેલકમ બેક ટુ અવર ચેનલ અલ્યુરિંગ શિમર. અગર તમે આ ચેનલ પર નવા છો તો હાય, હું છું કિંજલ અને આજનો વિડીયો એ મોસ્ટ રિક્વેસ્ટેડ વિડીયો છે. મને બધા બહુ લોકોએ કીધું હતું કે આ ટોપિક પર વિડીયો બનાવવાનું. તો આજના વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ બિગિનર્સ બ્રશ સેટની. અગર તમે બિગિનર છો, હજી તમે હમણાં જ મેકઅપ કરવાનું સ્ટાર્ટ કર્યું છે અને તમે કન્ફ્યુઝ છો કે કયા બ્રશ બાય કરવા, તો આ વિડીયોમાં હું એ બધું એક્સપ્લેન કરીશ. હું બી બિગિનર હતી, હું બી આ સ્ટેજમાંથી પાસ થયેલી છું. મને બી બહુ બધા અલગ અલગ ક્વેશ્ચન્સ હોતા હતા, લાઈક કયા બ્રશ બાય કરવા, એમેઝોનવાળા બ્રશિસની ક્વોલિટી સારી આવશે કે નહીં, પછી અગર હું એ બાય બી કરી લઈશ પછી હું એનો પ્રોપર યુઝ કરી શકીશ, મને ટેકનિક આવડશે કે નહીં, પ્લસ બ્રશિસ બહુ એક્સપેન્સિવ હોય છે તો આટલા પૈસામાં નાખવા જોઈએ કે નહીં, આવા ઘણા બધા ક્વેશ્ચન્સ મને બી હતા. તો આઈ હોપ કે આજના વિડીયોમાં હું આ બધા તમારા બી ક્વેશ્ચન્સ હશે એ હું સોલ્વ કરી શકું. આઈ હોપ આજનો વિડીયો તમારા માટે હેલ્પફુલ અને ઇન્ફોર્મેટિવ હોય. તમે કંઈક શીખો આ વિડીયોમાંથી. સો અગર આજનો વિડીયો હું સમરાઇઝ કરું તો આજે આપણે વાત કરવાના છીએ એવા બેઝિક બ્રશ વિશે જેની તમને જરૂર છે અગર તમે હમણાં જ મેકઅપ કરવાનું સ્ટાર્ટ કર્યું છે. સો બેઝિક બ્રશ રિક્વાયરમેન્ટ પ્લસ એ બ્રશિસનો યુઝ શું છે, તમે એને કઈ રીતે યુઝ કરી શકો છો અને કઈ રીતે એનો મલ્ટી યુઝ કરી શકો છો, ડિસન્ટ મેકઅપ લુક ક્રિએટ કરી શકો છો ઓછાથી ઓછા બ્રશિસ યુઝ કરીને. એન્ડ લાસ્ટલી કે તમારે કયા બ્રશિસ બાય ના કરવા જોઈએ જેની તમને રિક્વાયરમેન્ટ નથી. અને ઈ કોમર્સ વેબસાઇટ પર એમેઝોન ફ્લિપકાર્ટ પર બી અમુક બ્રશિસ અવેલેબલ છે, તો એમાંથી કયા બ્રશિસ તમારે બાય ના કરવા જોઈએ. સો આ ઇન્ટ્રોને વધારે લોંગ કર્યા વગર આઈ સે લેટ્સ જસ્ટ ગેટ ઇનટુ ધ વિડીયો. તો સૌથી પહેલા આપણે વાત કરીશું ફેસ બ્રશિસ માટે, મતલબ કે તમારો જે બેઝ છે, ફાઉન્ડેશન, કન્સીલર, કોમ્પેક્ટ પાવડર, દેન કોન્ટોર અને હાઇલાઇટર અને બ્લશ. તો આ બધી વસ્તુ માટે તમારે કયા ફેસ બ્રશિસની જરૂર પડશે. તો એની માટે હું રેકમેન્ડ કરીશ આ 3 બ્રશ, આ 3 અને એડિશનમાં આ એક બ્રશ. તો હવે આપણે વન બાય વન દરેક બ્રશ વિશે વાત કરશું. તો ફર્સ્ટ આપણે વાત કરશું ફાઉન્ડેશન બ્રશ માટે. સો ફાઉન્ડેશન બ્રશિસની વાત કરીએ તો ફાઉન્ડેશન માટે હું સજેસ્ટ કરીશ આવું ફ્લેટ ટોપ કબૂકી બ્રશ. આની સરફેસ એકદમ ફ્લેટ છે, પ્લસ આ એકદમ ડેન્સલી પેક છે, બિલકુલ ફ્લફી નથી, મતલબ કે આના જે બ્રિસલ્સ છે એ એકદમ નજીક છે. પ્લસ ફ્લેટ ટોપને લીધે અને આનું ડાયામીટર બી સારું એવું મોટું છે, જેના લીધે તમારા આખા ફેસ પર થોડુંક ફાઉન્ડેશન બી બહુ ઇવનલી સ્પ્રેડ થઈ જશે. પ્લસ બ્રશિસ કોઈ બી પ્રોડક્ટ એબ્ઝોર્બ નથી કરતા, તો તમે જેટલું પ્રોડક્ટ લેશો એટલું બધું તમે ઇઝીલી તમારા ફેસ પર ટ્રાન્સફર કરી શકશો. પ્લસ આનાથી એકદમ સ્મૂથ ફિનિશ આવે છે, જે બી પેલા બ્રિસલ્સના જે સ્ટ્રોક્સ દેખાતા હોય છે ફેસ પર એવું બિલકુલ નહીં દેખાય. આનાથી ઇવનલી અને બહુ સ્મૂથ ફિનિશ આપે છે આ બ્રશ. આને તમે સર્ક્યુલર મોશનમાં, આઉટવર્ડ સ્ટ્રોક્સમાં કે પછી આ રીતે બફિંગ મોશનમાં ફાઉન્ડેશન લગાવો તો બહુ ઇવનલી ડિસ્ટ્રીબ્યુટ થશે. આ બ્રશથી તમે ફાઉન્ડેશન લગાવી શકો છો. ઘણા લોકો પ્રાઇમર બી આનાથી જ લગાવતા હોય છે. અગર તમારે હેન્ડ્સનો યુઝ ના કરવો હોય તો તમે મોઇશ્ચરાઇઝર કે પ્રાઇમર બી તમે આનાથી જ અપ્લાય કરી શકો છો. હવે આ બ્રશની વાત કરું તો આ બ્રશ તમે શીનથી બાય કર્યું હતું, કંઈક 200 રૂપિયાનું જ હતું, પણ શીન તો હવે બેન થઈ ગયું છે તો આપણે એના પરથી તો બાય નહીં કરી શકીએ. પણ આના જેવું તમે કોઈ બી બ્રશ યુઝ કરી શકો છો. કોઈ બી બ્રાન્ડનું હોય, બસ એનું ફ્લેટ ટોપ હોવું જોઈએ અને આવી રીતે ડેન્સલી પેક હોવું જોઈએ. બીજું કે દરેક બ્રશિસના જે બી રેકમેન્ડેશન્સ હશે, જે મને લાગતા હશે કે આ બ્રશ સારા છે, તો હું એને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. તો પ્લીઝ તમે જોઈને ચેક કરી લેજો કે અગર તમને બાય કરવું હોય તો હું તમને 2-3 ઓપ્શન આપીશ. મને જેટલા અફોર્ડેબલ અને સારી ક્વોલિટીના બ્રશના ઓપ્શન મળશે એટલા હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. તો પ્લીઝ તમે ચેક કરી લેજો. નેક્સ્ટ બ્રશ છે કન્સીલર બ્રશ. પણ અગર તમને એવું હોય કે તમે ફાઉન્ડેશન બ્રશથી જ ઇઝીલી તમારું કન્સીલર બી બ્લેન્ડ કરી દેશો તો તમને કોઈ જ જરૂર નથી અલગથી કન્સીલર બ્રશ લેવાની. પણ ઇફ યુ આર સમન લાઈક મી કે જે ઘણીવાર ખાલી કન્સીલર્સ યુઝ કરતા હોય છે અને ફાઉન્ડેશન યુઝ કરતા નથી, તો એની માટે હું સજેસ્ટ કરીશ કે આવું એક કન્સીલર બ્રશ બાય કરી લેજો. ધીસ બ્રશ ઇઝ અમેઝિંગ. આ છે પેકનું 219 બ્રશ અને આ એટલું એક્સપેન્સિવ બી નથી. સો આ બ્રશ બહુ ફાઇનલી ડેન્સ છે, બ્રિસલ્સ બહુ પાસે છે, બિલકુલ બી ફ્લફી નથી. અને પ્લસ આના જે બ્રિસલ્સ છે એ જરા બી આંખ પાસે વાગે એવા નથી. આપણે આંખ પાસેની સ્કિન બહુ જ પતલી હોય છે, પણ આ બ્રશિસ બિલકુલ બી આમ ખૂંચે એવા નથી આઈઝમાં. આનાથી તમે ઇઝીલી કન્સીલરને બ્લેન્ડ કરી શકો છો. પ્લસ આની સાઇઝ નાની છે, તો આઈઝની અંદરના જે ખૂણા હોય છે એમાં બી ઇઝીલી તમે આનાથી બ્લેન્ડ કરી શકો છો. તમે આવું કોઈ બી બ્રશ યુઝ કરી શકો છો જે ડેન્સલી પેક હોય અને સાઇઝમાં થોડું નાનું હોય. તમારી પાસે કોઈ આઈશેડો બ્રશ પડ્યું હોય કે જે સેમ આ ટાઈપનું હોય,
તો તમે એનાથી બી કન્સીલર બ્લેન્ડ કરી શકો છો. કન્સીલરને બ્લેન્ડ કર્યા પછી તમે આનાથી જ લૂઝ પાવડર લઈને એને ઇવનલી ડિસ્ટ્રીબ્યુટ કરી શકો છો. આઈ મીન તમારી અંડર આઈ તમે બેક કરી શકો છો અથવા તો એને પાવડર કરી શકો છો. પ્લસ આની સાઇઝને લીધેથી બહુ પ્રિસાઇઝલી એનું એપ્લિકેશન બી તમે કરી શકશો. આ બ્રશથી બી તમે આમ ડ્રેગ ના કરતા કોઈ બી પ્રોડક્ટને સિમ્પલ હલકા હાથથી બફ કરીને જ આઉટવર્ડ સ્ટ્રોક્સમાં જ એને બ્લેન્ડ કરી દેજો. તો હવે ફાઉન્ડેશન અને કન્સીલર આપણે અપ્લાય કરી દીધું. તો નેક્સ્ટ બ્રશ છે પાવડર બ્રશ. એ કંઈક આવું દેખાતું હોય છે જે બહુ જ ફ્લફી હોય છે. આઈ મીન આના બ્રિસલ્સ એકદમ સોફ્ટ અને ફ્લફી હોય છે. આની ફ્લફીનેસને લીધે જે બી પાવડર કે કોમ્પેક્ટ પાવડર હશે એ બહુ જ ફાઇન હોય છે, બટ સ્ટીલ એ બહુ સારી રીતે આવા બ્રશ પર પિક થઈ જતો હોય છે અને તમારા ફેસ પર ટ્રાન્સફર થઈ જતો હોય છે. અને મલ્ટી યુઝની વાત કરું તો આ બ્રશ તમે બ્રોન્ઝર માટે યુઝ કરી શકો છો. પ્લસ તમે બ્લશ બી આનાથી જ અપ્લાય કરી શકો છો. ઇવન તમે અગર આખો મેકઅપ તમારો થઈ ગયો છે પછી બી તમે આ બ્રશ લઈને જસ્ટ એને આ રીતે આખા ફેસ પર અગર એનેથી બ્લેન્ડ કરી દેશો તો જે બી હાર્શ લાઇન રહી ગઈ હશે કોઈ બી બ્લશની કે પછી હાઇલાઇટરની કે કોન્ટોરની કે કોઈ બી અગર હાર્શ લાઇન કે કંઈ બી પેચ રહી ગયો હશે તો બી આ આનાથી સરસ બ્લેન્ડ થઈને એકદમ ઇવન ટોન અને એકદમ સીમલેસ સ્કિન લાગશે. આ બ્રશની વાત કરું તો આ બ્રશ મેં મિનિસોથી બાય કર્યું તો આ કંઈક 250 રૂપીઝનું આવ્યું હતું. પ્લસ પણ આ બહુ જ સાઇઝમાં બી સારું એવું મોટું છે અને સારું એવું ફ્લફી છે. તો નેક્સ્ટ એક બ્રશ હું રેકમેન્ડ કરીશ એ હશે તમારા કોન્ટોર કે પછી બ્રોન્ઝર માટે જે યુઝ થશે, બ્લશ માટે બી અને બીજું કે હાઇલાઇટર અપ્લાય કરવા માટે બી. તો આ ત્રણેય વસ્તુઓ માટે તમે અલગથી એક બ્રશ લઈ શકો છો. અગર તમારે જે ફ્લફી બ્રશ છે, તમારું જે પાવડર બ્રશ છે એ યુઝ નથી કરવું તો તમે એક આવું બ્રશ લઈ શકો છો. આ બ્રશ બી બહુ ડેન્સલી પેક છે અને આની જે ટોપ છે એ થોડીક રાઉન્ડેડ છે. આઈ મીન આપણું જે ફાઉન્ડેશન બ્રશ હતું એ એકદમ ફ્લેટ હતું, પણ આ બ્રશ થોડું ઉપરથી ગોલાઈમાં છે અને આ જ ગોલાઈને લીધેથી જે બ્લશ ને કોન્ટોર ને બધું હશે એને બ્લેન્ડ કરવામાં બહુ ઇઝી પડે છે. બિકોઝ આની સાઇઝ બી નાની છે તો તમારો જે એરિયા, તમારે જેટલો એરિયા કવર કરવો છે ખાલી એટલો જ તમે કવર કરશો. કારણ કે ફ્લફી બ્રશ થોડું મોટું હોય છે તો એનાથી વધારે એરિયા કવર થતો હોય છે, બટ આનાથી બહુ પ્રિસાઇઝ એપ્લિકેશન થાય છે. તો આનાથી તમારું જે ક્રીમ કોન્ટોર હશે એ તમે મેં જેમ કીધું એમ બહુ પ્રિસાઇઝલી બ્લેન્ડ કરી શકો છો. પ્લસ આનાથી જે લિક્વિડ બ્લશ હોય છે, ક્રીમ બ્લશિશ હોય છે એ બી બહુ સારી રીતે ઇવનલી સ્પ્રેડ થઈ જતા હોય છે અને હાઇલાઇટર અપ્લાય કરવા માટે બી આ બ્રશ ઘણું હેલ્પફુલ છે. અને એકદમ હાર્શ લાઇન નથી રહેતી, એકદમ બ્લેન્ડેડ અને સ્ટીલ બીમિંગ હાઇલાઇટર લાગે છે. તો જેમ મેં કીધું એમ આ બ્રશ મલ્ટી યુઝ માટે બહુ જ સારું છે. આઈ મીન આનાથી જ તમે 3 થી 4 વસ્તુ કરી શકો છો ફેસ પર. પણ હું હંમેશા કહીશ કે અગર તમે કોઈ બી બ્રશનો મલ્ટી યુઝ કરતા હોવ તો એક સાથે ટિશ્યુ પેપર રાખો કે તમે એક વખત એનો જે પ્રોડક્ટ માટે યુઝ કર્યો એ યુઝ કર્યા પછી ટિશ્યુ પેપર પર જસ્ટ એક વખત ક્લીન કરી દો. તો આ બ્રશની વાત કરું તો આ બ્રશ તો મેં એમેઝોનથી બાય કર્યું હતું કંઈક 3-4 યર્સ પહેલાં. આ રિયલ ટેકનિકનું ડ્યુબ છે, આઈ મીન ઓરિજિનલ રિયલ ટેકનિકનું બ્રશ નથી અને તો બહુ જ એક્સપેન્સિવ બી આવે છે. આની અગર લિંક મળી મને તો હું ડેફિનેટલી આની જ લિંક મૂકી દઈશ નીચે, કારણ કે આ બહુ જ સારી ક્વોલિટી છે. બિલકુલ આના વાળ કે કંઈ જ ખર્યું નથી, કારણ કે મેં આને બહુ યુઝ કર્યું છે અને વોશ બી એટલી બધી વાર કરેલું છે. તો આ તો હતા ફેસ બ્રશિસ. હવે આઈ બ્રશિસની વાત કરીએ તો હું આ 4 બ્રશ રેકમેન્ડ કરીશ. આ 4 બ્રશથી તમારો બેઝિક લુક, તમારે કટ ક્રીઝ કરવું છે, તમારે હેલો આઈઝ કરવી છે, કોઈ બી ડ્રામાટિક સ્મોકી આઈઝ કે કોઈ બી ટાઈપનો તમારે આઈ મેકઅપ કરવો હશે એ તમે ખાલી આ 4 બ્રશિસથી જ અચીવ કરી શકો છો. મેં આજનો લુક બી ખાલી આ 4 બ્રશને યુઝ કરીને જ ક્રિએટ કર્યો છે. તો ફર્સ્ટ આઈ શેડો બ્રશની વાત કરું તો એ છે આવું ફ્લફી બ્લેન્ડિંગ બ્રશ. આનાથી ઇઝીલી આઈ શેડોઝ બ્લેન્ડ થઈ જાય છે બિકોઝ આ બહુ જ ફ્લફી છે અને એનો ટોપ બી થોડો રાઉન્ડેડ છે. આ બ્લશ બહુ જ ઇઝીલી તમારા આઈ શેડોને સ્પ્રેડ કરી દેશે. આઈ મીન તમારો જે ટ્રાન્ઝિશન શેડ હોય છે એને આ બહુ સરસ રીતે સ્મૂધલી બ્લેન્ડ કરી દે છે. કોઈ બી અગર હાર્શ લાઇન રહી ગઈ હશે તો એ એકદમ સોફ્ટ કરી દેશે. આને અગર તમે થોડું નીચેથી પકડીને એકદમ ઓછું પ્રેશર આપશો તો એનાથી આઈ શેડો બહુ જ સીમલેસલી બ્લેન્ડ થશે. ટ્રાન્ઝિશન કલર માટે આ આઈ શેડો બ્રશ બેસ્ટ છે એન્ડ નોટ જસ્ટ ફોર ટ્રાન્ઝિશન શેડ, ઇવન ખાલી એક કલર આખી આઈલિડ પર અપ્લાય કરવા માટે બી આ બ્રશ બેસ્ટ છે. હવે ટ્રાન્ઝિશન શેડ પછી નેક્સ્ટ હું થોડા પ્રિસાઇઝ એપ્લિકેશન માટે હું સજેસ્ટ કરીશ એક સ્મોલ બ્લેન્ડિંગ બ્રશ.
આની સાઇઝ આપણે જે નોર્મલ મેં તમને બ્લેન્ડિંગ બ્રશ બતાવ્યું એના કરતાં નાની છે અને એને લીધે જ ખૂબ જ પ્રિસાઇઝ એપ્લિકેશન થાય છે. એના લીધે જ ઇઝીલી તમે પ્રોડક્ટ પિક કરી શકો છો આઈ શેડો અને પ્લસ એને પ્લેસ કરવામાં અને બ્લેન્ડ કરવામાં બહુ હેલ્પફુલ છે. આનાથી તમે નાના રાઉન્ડ મોશનમાં કે પછી વિન્ડશીલ્ડ વાઇપર મોશનમાં તમે આને યુઝ કરી શકો છો અને આ જ બ્રશથી તમે તમારી લોઅર લેશ લાઇન પર બી આઈ શેડો એપ્લાય કરી શકો છો. તો આ પર્ટિક્યુલર બ્રશ છે એ છે બાઉજી બ્યુટીનું B215 બ્રશ. આ બાઉજી બ્યુટીના બ્રશિસ બહુ જ ફાઇન આવે છે. આઈ મીન મેં આખો એનો 6 બ્રશિસનો સેટ લીધો હતો, પણ એના સિવાય તમને સિંગલ બ્રશિસ બી એમને વેબસાઇટ પર મળી જશે, જેની હું લિંક નીચે મૂકી દઈશ, તો એ જોઈ લેજો. બ્રશ બહુ જ ફાઇન છે. આઈ મીન મેં એને બહુ યુઝ કર્યા છે, બહુ વોશ બી કર્યા છે, તો બી આના જરાય વાળ ખરતા નથી અને પ્લસ ક્વોલિટી બી ઘણી સારી છે આ બ્રશિસની. તમે ટ્રાન્ઝિશન શેડ એપ્લાય કરી લીધો, ક્રીઝ કલર બી એપ્લાય કરી લીધો. નેક્સ્ટ હું કહીશ કે દરેક બિગિનર પાસે એક આવું ફ્લેટ બ્રશ હોવું જોઈએ. આ ફ્લેટ કટ ક્રીઝ બ્રશ છે જે કંઈક આવું દેખાય છે. એ ઉપરથી થોડું રાઉન્ડેડ છે પણ એકદમ ફ્લેટ છે. તો કટ ક્રીઝનો શેપ આપવા માટે આ બ્રશ બહુ જ હેલ્પફુલ હોય છે. અને અગર તમે કટ ક્રીઝ ના કરતા હોય તો બી આ જ બ્રશથી તમે શિમર કે ગ્લિટર બી અપ્લાય કરી શકો છો. જે કટ ક્રીઝ પડે છે ત્યાં આગળ તમારે થોડું પ્રિસાઇઝ શિમર એપ્લાય કરવું છે, તો એની માટે આ બ્રશ બેસ્ટ છે. ગ્લિટર બી આનાથી બહુ સરસ રીતે અપ્લાય થાય છે. આનાથી તમે તમારું ઇનર કોર્નર હાઇલાઇટ કરી શકો છો, પ્લસ બ્રાઉ બોન હાઇલાઇટ કરી શકો છો. અને અગર તમે કટ ક્રીઝ કે એવું નથી કરતા તો બી આજકાલ જે સ્મોકીવાળી લાઇનર બહુ ટ્રેન્ડમાં છે, આઈ મીન આઈ શેડો અપ્લાય કરીને એક લાઇનર લુક બી ક્રિએટ કરી શકો છો. તો લાસ્ટ બ્રશની વાત કરું તો એ છે આવું એંગલ બ્રશ. આ બી એકદમ પતલું બ્રશ છે, આઈ મીન બહુ જ પતલું છે, પણ એની જે ટોપ છે એ થોડીક સ્લાન્ટેડ છે. પ્લસ આનું જે ત્રાંસું છે આગળથી એને લીધેથી તમે લાઇન બી આઈબ્રોની ઉપર અને નીચે લાઇન ક્રિએટ કરી શકો છો. એના સિવાય અગર તમારે આર્ક આપવો હોય, કોઈ શેપ આપવો હોય આઈબ્રોને, તો એ બી બહુ ફાઇનલી થશે. પ્લસ જે આપણી એન્ડ હોય છે આઈબ્રોની એને બી તમે સારી રીતે આનાથી એકદમ પ્રિસાઇઝ અને પતલી અને આમ એકદમ અણીદાર તમે બનાવી શકો છો. આઈબ્રો સિવાય આ બ્રશ વિંગ આઈલાઇનર માટે બી બહુ હેલ્પફુલ છે. આઈ મીન અગર તમે જેલ આઈલાઇનર યુઝ કરો છો કે પછી પાવડર આઈશેડો બી આઈલાઇનર માટે યુઝ કરો છો, તો આનાથી વિંગ બહુ ફાઇનલી ક્રિએટ થાય છે. આઈ થિંક આ 4 બ્રશ મોર દેન ઇનફ છે તમારું કોઈ બી આઈ લુક અચીવ કરવા માટે. આ આઈ બ્રશિસનો બી તમે મલ્ટી યુઝ કરી શકો છો. આઈ મીન જે ફ્લફી બ્લેન્ડિંગ બ્રશ છે એનાથી જ તમે હાઇલાઇટર બી અપ્લાય કરી શકો છો, પ્લસ એનાથી જ તમે બ્લશ બી અપ્લાય કરી શકો છો. જે આ અણીવાળું બ્રશ છે એનાથી અગર તમે લિપ લાઇનર કરવા માંગતા હોય કે લિપસ્ટિક અપ્લાય કરવા માંગતા હોય તો એ થઈ જશે. ઇવન આ બ્રશથી બી થઈ જશે. તો આવી રીતે આઈ બ્રશિસનો બી તમે ઘણો એવો મલ્ટી યુઝ કરી શકો છો. બસ હું એટલું કહીશ કે એક ટિશ્યુ પેપર જોડે રાખજો, તો એના પર વાઇપ કર્યા કરો, તો કોઈ કલર બી એક કલર અને બીજો કલર મર્જ ના થઈ જાય. તો આ તો આપણે વાત કરી કે કયા કયા બેઝિક બ્રશની તમને રિક્વાયરમેન્ટ છે. હવે કયા બ્રશિસની તમને જરૂર નથી એ વિશે વાત કરું તો એમેઝોન, ફ્લિપકાર્ટ કે પછી ઘણી બધી વેબસાઇટ પર પેલા 22 બ્રશ 12 બ્રશ એવો સેટ મળતો હોય છે આખો, જે કંઈક આવો દેખાતો હોય છે, રાઈટ. તો આ બ્રશની અંદર મેં બી આ બ્રશ બાય કરેલા છે અને મેં મારા પૈસા વેસ્ટ કરેલા છે, એટલે હું ચાહીશ કે તમે લોકો તમારા પૈસા વેસ્ટ ના કરો, કારણ કે આની અંદર મોટા ભાગના બ્રશિસ એવા હોય છે કે જે તમને કોઈ યુઝ નહીં થાય. આઈ મીન ઓલમોસ્ટ બ્રશિસ બધા સેમ જેવા હોય છે, ખાલી સાઇઝ થોડી નાની મોટી હોય છે, તો એનો કોઈ એટલો ઉપયોગ જ નથી હોતો. આઈ મીન હું તો આટલો મેકઅપ કરું છું તો બી મને યુઝમાં નથી આવતા, રાઈટ. તો બિગિનર્સ માટે તો એ બિલકુલ હેલ્પફુલ નહીં હોય, કારણ કે આ જે સેટ આવે છે ને આની અંદર કોઈ બી બ્લેન્ડિંગ બ્રશ નહીં હોતા. આઈ મીન ટુ સે કે આ ટાઈપના જ મેં તમને બતાવ્યું એ ટાઈપનું જે બ્લેન્ડ કરી શકો તમે એવા બ્રશ નહીં હોતા. બસ મોસ્ટલી ફ્લેટ બ્રશિસ હોય છે, પણ એ એટલા કડક હોય છે ને કે એ તમારી આઈશેડો બ્લેન્ડ જ નહીં થાય એનાથી. ઇટ્સ કમ્પ્લીટલી વેસ્ટ ઓફ મની, તો પ્લીઝ બાય ના કરતા. બીજું વાત કરું તો જે આવો વેગાનો સેટ આવે છે કે કોઈ બી બીજી બ્રાન્ડનો સેટ આવે છે જેમાં આવી રીતે 5 બ્રશિસ હોય છે, એ બી પ્લીઝ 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 બાય ના કરતા. બહુ જ વાયર જેવા હોય છે. મેં બાય કરેલા છે ને એટલે હું તમને કહું છું કે તમે બાય ના કરતા. બહુ જ વાયર જેવા હોય છે, આઈ મીન બહુ જ સ્ટીફ હોય છે બસ. અને કોઈ અડધા બ્રશિસ તો કોઈ યુઝમાં જ નથી હોતા, તો પછી શું મતલબ બ્રશ બાય કરીને. તો બેઝિકલી હું કહીશ કે બ્રશ માટે તમે થોડા વધારે પૈસા સ્પેન્ડ કરી શકો છો, બિકોઝ ઇટ ઇઝ અ વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ. ઓકે, તમે એક વખત તમે કોઈ સારું બ્રશ બાય કરી લેશો તો એ આરામથી 3-5 વર્ષ તો નીકાળી જ દેશે. આઈ મીન અગર એની ક્વોલિટી સારી હશે તો. અગર તમે કોઈ બી બ્રશને પ્રોપરલી ક્લીન કરશો, એને વોશ કર્યા કરશો અને પ્લસ એનું ધ્યાન રાખશો, એની કાળજી રાખશો, તો ડેફિનેટલી તમારું અગર સારી ક્વોલિટીનું બ્રશ
બ્રશ હશે તો એને કંઈ જ નહીં થાય. અને અગર તમે કોઈ સસ્તું એવું બ્રશ લઈ લીધું તો એવું બી થઈ શકે કે એના વાળ તરત ખરી જશે, કે પછી તૂટી જશે, કે પછી જે એનું એપ્લિકેશન થવું જોઈએ, જે બ્લેન્ડ કરવું જોઈએ, આઈ મીન જેનું કામ છે એ જ બરાબર રીતે નહીં કરે. તો આની સાથે જ આજનો વિડીયો એન્ડ કરીએ. તો આઈ થિંક આટલા બેઝિક બ્રશિસ આર ઇનફ. તમે આટલા બ્રશ લઈ લેજો, ઇનફ છે કોઈ બી ટાઈપનો મેકઅપ લુક ક્રિએટ કરવા માટે. તો જેમ તમે અત્યાર સુધી જોયું એમ આ જ બધા બ્રશ યુઝ કરીને મેં આ મેકઅપ લુક ક્રિએટ કર્યો છે. તો આનો વિડીયો બી ઇન્સ્ટા પર હું અપલોડ કરી દઈશ, તો તમે ચેક કરી લેજો અગર તમને આખો વિડીયો આનો આ મેકઅપ લુક મેં કઈ રીતે ક્રિએટ કર્યું એ તમારે જોવું હોય તો. આઈ હોપ કે મેં બધા ક્વેરીઝ ને ક્વેશ્ચન્સ બ્રશને રિલેટેડના આમાં કવર કરી લીધા છે. પણ અગર તો બી તમને આના સિવાય કોઈ બી ક્વેશ્ચન હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરી શકો છો, અથવા તો કમેન્ટમાં મેન્શન કરી શકો છો. હું એનો આન્સર તમને આપી દઈશ. ઓકે, અને અગેન હું કહીશ કે જે બી ડિસ્ક્રિપ્શનમાં બ્રશ રેકમેન્ડેશન છે એ જોઈ લેજો. હું શોધીને જે બી અફોર્ડેબલ અને સારી ક્વોલિટીના મને બ્રશિસ લાગશે એ બધી કેટેગરી માટે હું ત્યાં મૂકી દઈશ. તો પ્લીઝ તમે મેક શ્યોર કે તમે ચેક કરી લેજો. Also, if you guys are not following me on Instagram, then what you guys are doing? Come on, follow me over there. અને આ ચેનલને બી ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો, પ્લસ આ વિડીયોને લાઇક કરી દો અગર તમને આ વિડીયો હેલ્પફુલ લાગ્યો હોય. અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરવાનું બી નહીં ભૂલતા. હું તમને મળીશ નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.